કાલ આખી રાત બહુ શરદી હતી. મારે ગોટાન લેવા માટે જવાનું છે. ભાઈ આપણે ક્લિનિક તો પહોંચી ગયા છે અને સાહેબ પહોંચી ગયા એવું લાગે છે મને તો. ડોક્ટર દર્શન સાહેબ છે. બ્લોગ બનાવવા મોકલજો. સાહેબ તમે દવાનો ઢગલો કરી દીધો છો તો જોદામાં મેં કે ગરમ બરમ નહીં પડે ને મને. ના ના હેલો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે વાગ્યા છે સવારના 7:30. કાલ આખી રાત બહુ શરદી હતી. શરદીના લીધે ગળામાં બહુ બળે છે એટલે મેં કીધું ગરમ ગરમ ગ્રીન ટી પી લઉં. બધું થાય હાલે, શરદી થાય ન હાલે મને. શરદી પાછો એક પ્રોબ્લેમ કે શ્વાસ લેવામાં તકલીફ થવા મળે. નાક બંધાઈ જાય કે નહીં, નાક સાફ કરી કરીને નાક આખું લાલ ટમેટા જેવું થઈ ગયું છે. વરસાદ અત્યારે બધાનો સન્ડે બગાડવા આવ્યો છે, ધબધબાટી બોલાવે. આજે અમારે ક્યુટ લિટલ પ્રિન્સેસ ને લેવા જવાની છે, મારે ગોટાન લેવા જવાનો છે, મારે ક્રીવન લેવા જવાનું છે, મારે ઢીંગોન લેવા જવાની છે. આ એટલા બધા લોકો નથી, આ એક જ વ્યક્તિ છે. મારી ક્યુટ લિટલ ગોટો. હું મારી મમ્મી, મારા પપ્પા અને મારા કાકા કાકી જવાના છીએ. 1 મહિનાથી ગઈ છે, મને એમ લાગે ઓળખી જાય તો સારું. મને તરત જોઈને એમ ધારો કે ઠેકડા મારવા મળે ને મજા આવી જાય તો મને મજા આવી જાય. અમારા બેઝમેન્ટમાં એક ઇસ્યુ છે કે જ્યારે પણ બહુ વરસાદ આવે કે એવું હોય ને, નીચે બેઝમેન્ટમાં પાણી ભરાઈ જાય. તો ભાઈ આપણી મોટી ગાડી છે, જો બહુ પાણી ભરાઈ ગયું હોય તો બહાર કાઢી લઈએ, કાં તો પછી થોડુંક ઉપર ચડાવી દઈએ કે જેથી વરસાદનું પાણી આવે નહીં. બેઝમેન્ટમાં પહોંચી ગયા છે તો મને અત્યારે અહીંયા એક ટીપું પણ પાણી દેખાતું નથી. પેલા તો આપણી ક્રેટા પડી છે, ક્યાં આપણી ક્રેટા ગોતવી પડશે. અહીંયા પડી જરે આપણે. અહીંયા તો મને લાગે પાણી નો આવી શકે, પાણી જ નથી ભરાણા અત્યારે બેઝમેન્ટમાં. વરસાદમાં નીચે ઉતરે છે એટલે આપણને કીધું છે તો કે દૂધની બાટલી લેતા આવજો એટલે ઠપકો નહીં પછી એ લોકોને. હવે આપણે દૂધની બાટલી લેવા પોગી ગયા છે. આપણને આખો મહિનો બાકી રાખે. પણ કાકા આપણું સૌથી પહેલા પેમેન્ટ આવે કે ન આવે? કેટલી તારીખે પેમેન્ટ આવે આપણું? 3 થી 4 તારીખ. 3 થી 4 તારીખમાં હંમેશા પેમેન્ટ આવી જાય આપણું. અહીંયા જો એટલો મોટા અક્ષર લખેલું છે ઉધાર બંધ છે, છતાં મને દર મહિને આખો મહિનો આપે. ભાઈ આપણો નાસ્તો આવી ગયો છે. ગરમા ગરમ પરોઠા, ચા મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે. ગોટાન લેવા માટે જવાનું છે. શરદી હજી કન્ટિન્યુ છે. હળદર વાળું ગરમ દૂધ પીધું છે પણ હજી કઈ બહુ ફરક દેખાતો છે નહીં. ડોક્ટર સાહેબને ફોન કર્યો તો ફેમિલી ડોક્ટર છે અમારા દર્શન સાહેબ, એને ફોન કર્યો તો એમ કીધું કે 10 થી 15 મિનિટમાં આવવાના છે. તો 10-15 મિનિટ પછી આપણે પહોંચી જઈએ એમના ક્લિનિકે. બેઝમેન્ટમાં હવે બહુ અંધારું. ટકાભાઈ જોરદાર સર્વિસ કરાવી છે એવી વાત મળી છે મને. હવે જોઈ કેવી કરાવી છે. વરસાદના લીધે હમણાં બહુ પાણી ભરાણા હતા એ સુરત, આખા સુરતમાં. એના લીધે મારી 2 ગાડી પાણીમાં જતી રહી હતી. સ્વિફ્ટ ડિઝાયરમાં 5000નો ખર્ચો આવ્યો ને ક્રેટામાં આવ્યો 9000નો ખર્ચો. ક્રેટામાં એવું થયું કે એન્જિનમાં પાણી વહી ગયું હતું એટલે આખું ઓઇલ જે અંદર હોય એ આખું ઓઇલ ક્રૂડ ઓઇલ જેવું થઈ ગયું હતું, કોફી કલરનું થઈ ગયું હતું. એટલે ઓઇલ ચેન્જ કરાવ્યું એટલે ગેરેજવાળાએ એવું કીધું છે કે ઓઇલને હજી હમણાં ચેન્જ કરાવ્યું છે એટલે રાઉસ થાય ગાડી એટલે ઓટોમેટિક અવાજ આવતો બંધ થઈ જાય. આવું ગેરેજવાળાએ કીધું છે. તમારો કાંઈ બીજો કાંઈ વ્યૂ હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. હવે આપણે જઈએ ક્લિનિક પર, પછી ત્યાંથી નીકળીએ સીધા ગોટાન લેવા. આપણે ક્લિનિક તો પહોંચી ગયા છે અને સાહેબ પહોંચી ગયા એવું લાગે છે મને તો. આપણે બતાવી દઈએ અત્યારે ભાઈ આ એટલી બધી શરદી થવાનું કારણ શું છે ભાઈ? ગાડી અહીંયા પાર્ક કરી દઈએ. સદગુરુ ક્લિનિકમાં પહોંચી ગયા છે ભાઈ આપણે. ડોક્ટર દર્શન સાહેબ છે અને ક્યાંય ગભરાવાની જરૂર નથી. સામાન્ય શરદી છે, વાતાવરણના લીધે શરદી થઈ ગઈ બતાવે છે. અને મને કાકડાનો ઇસ્યુ પહેલેથી છે, બસ એ કાકડા ઉપડી ગયા છે, થોડોક સોજો આવી ગયો છે એમાં અને એના લીધે શરદી થઈ છે મને. બાકી તો બધું નોર્મલ છે. ત્યારે મને દવા લખી આપે છે, દવા લખી આપેલી છે, પછી દવા લેવાની છે એટલે સારું થઈ જાય. ગરમ પાણીના કોગળા કરવાના છે, બીજું કઈ નથી. ટેન્શન વાળું નથી. ના ના ટેન્શન વાળું કઈ નથી.
ચાલો કઈ નથી ભાઈ, ટેન્શન નહીં, ડોન્ટ વરી. ભાઈ સાહેબે તો દવાનો ઢગલો કરી દીધો, જો એટલી બધી લખી દીધી છે. લો પ્રભુ દવા આપી દે. આ બપોરે જમીને એ વ્લોગ બનાવે મને મોકલજો. પાક્કું સાહેબ. જો આ બપોરે જમીને આ હા. સાંજે જમીને અમારા ડોક્ટર સાહેબ જેનજી છે ને, એટલે જો ઇન્સ્પિરેશન મળે, સામેથી ઇન્સ્પાયર કરે આપણને. આ સવાર સાંજેમાં પેલું સાહેબ તમે દવાનો ઢગલો કરી દીધો છો, તો જોતામાં મેં કે ગરમ બરમ નહીં પડે ને મને. ના ના જો આ બપોરે જમીને આ હા. સાંજે જમીને સવાર સાંજ જમીને જેમાં પેલા સવાર સાંજ હા. આ ત્રણેય ટાઈમ ઓકે. તો ભાઈ આપણે દવા લઈ લીધી છે, અને હવે આપણે મમ્મી પપ્પાને ફોન કરીએ, કાકા કાકીને ફોન કરીએ કે ભાઈ નીચે આવી જાઓ. એટલે આપણે હવે નીકળીએ મારે ગોટાને લેવા, મારે ટીએફલા લેવા જવાનું છે ભાઈ. અત્યારે સારું છે, વરસાદ બંધ પડી ગયો છે, બાકી તો આખો રવિવાર બધાનો બગડત એવું લાગે છે મને તો. આખી રાત વરસાદ આવ્યો છે કાલે, પણ અત્યારે તો બંધ છે ભાઈ. આપણા ભાઈ હારા. એટલે હવે તો મને કોને ખબર ને, નકરી બીક જ લાગે કે સુરતનો વરસાદ પડે એટલે આપણે મરાઈ ગયા, સમજી ગયા. પાણી ભરાય ફલાણું ઢીકણું કેવા છે लालूभाई लालूभाई ભાઈ. સોરી ભાઈ, લાલુભાઈ મળવા આવ્યા છે ભાઈ. मालिक को थोड़ा सा गलती हो गई. કાલે આ ભાઈ અમને વાદો આપ્યો તો કે હું જલેબી લઈને આવ્યો. બતાવો જ સાહેબ તમારા હાથમાં, जलेबी ऊपर दे वो બતાવો તમારા હાથમાં સાહેબ જલેબી છે. जलेबी ऊपर दे वो घरे હા એમ ભાઈ. તો ભાઈ તમે ખાજો મજા આવી છે દાદા નો પ્રસાદ અત્યારે ભાઈ શરદી થઈ ગઈ છે બહુ, પણ થોડોક પ્રસાદ તો હું લઈ લઈ, એમાં કઈ વાંધો નહીં મને. દાદા ની પ્રસાદી છે કાઈ નો થાય ખાઈ લેવાનું હા ભાઈ ભાઈ. બરોબર છે? કેટલા વાગે રાતે કેટલા વાગે ઘરે આવ્યો? 2:30 ઉપર થઈ ગયું આની ભેગું જવાય? આ રાતે 2:30 વાગે ઘરે આવે, મને પાછો કે તું મને ભેગો આવો એમ. આની ભેગા ગયા હોત ત્યાં જો તો ખરી કેવી મસ્તાની દાદા ની મંડળી જાય હતી બહુ મજા આવી તો એટલે વરસાદ નતો નેડ્યો તને રસ્તામાં? આ જરાય નહીં જરાય નહીં. થોડા ઝરમરિયા હતા દાદા ની પોગી ગયા ને પાછા ઘરે પોગાડી દીધા હા જય બજરંગ બલી, એટલે ભાઈ હનુમાન દાદા જય હનુમાન. મારા કાકા ને તારા પપ્પા આ મારા બાપા હો ભાઈ આજે ઉપાડે છે, કર્યો લાગે વ્યસ્ત બતાવે છે ભાઈ વ્યસ્ત બતાવે તો પપ્પાએ ફોન કર્યો હશે. હું અઘોડો શું કરે અત્યારે? હું તો ક્યાં હોય અરે રે રે બહુ ખરાબ હાલત છે ભાઈ અમારે ભાઈ. અમારા રઘુભાઈ ને જેટલી વાર ખાવા જોઈએ ને એટલી વાર જવા જોઈએ. હું ક્યાં જવા જોઈએ તમને ખબર જ છે. પપ્પા જો મસ્ત ને પાંચે ઉષા કરીને હાલ્યા આવે છે. સમાજ સેવા કરે જો હે સમાજ સેવા કરે સમાજ સેવા કરે છે. પાણી નથી જાતું એટલે પાણી એમની રીતે કાઢે છે. સક્સેસફુલ છે જ ને અમારી સોસાયટીમાં અમારે સોસાયટીની બહારના રોડ હુકાઈ જાય, પણ અમારી સોસાયટી કોઈ દી નો હુકાય. જો પાણી જ ભરેલા હોય, નાનો એવો વરસાદ આવે ને તોય. અમારી સોસાયટી નું કામકાજ છે ને એસએમસી જેવું છે. એસએમસી કર કાઈ બકવાસ છે ભાઈ અમારા કાકા અને કાકી બે હાલ્યા આવે છે. દેવાનું બધું હતું બધું લઈ લીધું છે ને? કાંઈ બાકી નથી ને? Jinka chika, jinka chika, jinka chika, jikanka. મારું દીકરું હું ખાતો તો મારું બટિયા હું ખાતો મારું દીકરું હું ખાતો મારા ગોટાને લેવા આવી ગયા છે અમે. મારી દીકરીને અરે મારું ખીલખીલ્યું છે. હું કરતો હતો દીકલું મારું, હું કરતો હતો. કેમ છો મામા? બોલો કેમ છો મામા? મારો દીકરો મને ઓળખી ગયો, મને બહુ મજા આવી. નથી છે હરખુડિયો ઓળખી ગયો છે, ઓળખી ગયો છે. આ જો મેડમ આવી ગયા છે ભાઈ. ક્રિયો क्रियो ऐसा मत करो मेरी जान. सिग्नेचर पोस्ट कर देते क्रियो. देखो सिग्नेचर पोस्ट कर देता. हाँ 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 कर दे.
ક્રીબ દીકલો છે નાનો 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 ટમેટલો ભાઈ એને પર ક્લિક કરીને કર્યું છે ક્યાં પણ ક્લિક કરી લેજો એલા ભાઈ ઓટો ફોકસ આવે મારે કયો ફોન છે એક્સિડન્ટ કંપનીનો ફોન દીકરીનો રસોઈ ઘર પડી ગયો છે આ રસોઈ ઘર મૂકવાનું ક્યાં અહીંયા ગટ ક્રીવો અંગા એમ જો પાણી ભાઈ ઘરે આવી ગયા છે ભાઈ ગોટાને મારી ક્યુટ લિટલ ગોટાને તેડીને આવ થાકીને તે થઈ ગયો છે પણ એક વસ્તુ બેસ્ટ થઈ છે દવા અસર કરી ગઈ છે શરદી ઘટાડો થઈ ગયો છે ખા વ્લોગનું શૂટિંગ કરવાનું બાકી છે સોરી શૂટિંગ નહીં એડિટિંગ કરવાનું બાકી છે અપલોડ કરવાનું બાકી છે બધું બાકી છે પણ શાંતિ તું પેલા એડિટિંગ કરી નાખું 2 કલાક मेरा मुंह तो निकल गई क्या बता મોટા મમ્મી તૈયાર કરે છે મારા ઢીંગલાને પણ મારો ઢીંગલો આમથી આમ થાય છે ભાઈ ગલગોટિયો મારો ગલગોટિયો મેકઅપ તો એવો ગમે માળી ડીકલીને મેકઅપ કરવો બહુ ગમે હાલો ભાઈ તેલ નાખો ભાઈ તેલ માલિશ તેલ માલિશ એ ભાઈ તો વાળ છોટાડી દે મને હાવ એ ખુલ્લા દેવા હોય વધારે સારા લાગે झिंका चिका झिंका चिका ક્રીબ ક્રીબ સિગ્નેચર પોઝ કર દે મારો દીકરો સિગ્નેચર પોઝ કર દે મારો દીકરો ક્રીબ કર દે તો જો એ સિગ્નેચર પોઝ કરે છે મારો દીકરો હવે તારું બાકી છે ભાઈ મત કરવાની છે નહીં એ રેવા દે ભાઈ તું મહેશ નથી કરવી ભાઈ અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા છે 10 વાગી ગયા છે સુવાનો સમય થઈ ગયો છે શરદીમાં ઘણો ખાસો ફરક પડી ગયો છે ડોક્ટર દર્શન સાહેબની દવા અસર કરી ગઈ છે પણ એક વસ્તુ મિસ કરી ગયો આજે હું આજ અત્યારે અમે ફૂલ ફેમિલી ખતરનાક વરસાદમાં ભજીયા ખાવા ગયા હતા અને ભાઉ મને અત્યારે યાદ કરાવે છે કે તમે એક વસ્તુ ભૂલી ગયા મેં કીધું શું તમે એનો વ્લોગનો વિડીયો જ ન લીધો અને ગાઈઝ ટ્રાફિક એટલે જોરદાર ટ્રાફિક અને અમે ભજીયા ખાવા માટે ગયા ક્યાં હશું બજરંગ ભજીયા મારા ફેવરેટ જગ્યા પર પપ્પાને પણ બહુ મજા આવી બધાને બહુ મજા આવી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી ટમેટા ભજીયા ખાધા મેથી ગોટા ખાધા પટ્ટી મરચા ખાધા ભરેલા મરચાના ભજીયા ખાધા ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી સોરી ગાઈઝ એનો વિડીયો જ લેતા ભૂલી ગયો પહેલા તો અમને અહીંયા જગ્યા જ નહોતી મળતી માંડ કરીને ક્યાંક જગ્યા તો ટેબલ તો કે ખાલી નહોતા પછી સામે ખાટલા પડેલા હતા એ ખાટલા અમે અમારી રીતે લીધા વરસાદ ન આવે એવી જગ્યા પર અમે છાપરા નીચે એ ખાટલો મૂક્યો એની ઉપર એક ટેબલ તો હતા નહીં એટલે પાટિયું મૂક્યું લાકડાનું અને આવી રીતે સેટિંગ કરીને અમે અમારું ટેબલ જાતે બનાવ્યું અને અમે ખાવા બેઠા ચલો ગાઈસ તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ ફરી કાલે મળશો એના પછી પણ મળશો એના પછી પણ મળશો મળ્યા જ કરશો ઓકે ગાઈસ તો મળીએ કાલે આપણે ફરીથી લવ યુ ગાઈસ થેન્ક યુ શુભરાત્રી જય શ્રી કૃષ્ણ